પહેલો મારો બાળ કાવ્ય સંગ્રહ પ્રગટ થયો હતો ગુજરાત સાહિત્ય અકાદમીના આર્થિક સહાયથી. એમાંના બાળ કાવ્ય કેટલાકનું પઠન કરું છું. आओ बच्चों आओ देश प्रेम गीत गाओ, धींगी धरा अम देश तणी, नौखी संस्कृति अम वेश तणी, देश प्रेम गीत गाओ. महान बाळ भारत मातना અહીં વંદન વડીલોના ભાવના, લગ્ન કરેલા અહીં લંગડાયના, મગ્ન ચાલે અહીં એકતા ભાવના, બાળકોને બહુમાન, યુવાનોની જાજી શાન. आओ बच्चों आओ देश प्रेम गीत गाओ, माँ भूम ने काजे शहादत देता मर्द, एवा भारत माना बाल हमें लेता गर्व. आओ बच्चों आओ गाओ देश प्रेमी गान, भारत ની શાન બાળકો રાષ્ટ્રનું માન. વસંત આવી કુંપળોનો કલરવ લાવી, ફૂલોની ફોરમ લાવી. વસંત આવી જળ ભરી પિચકારી લાવી, તડકાની ખુમારી લાવી. વસંત આવી ગાયનો ગહેકાવ લાવી, બાળકોનો લહેકાવ લાવી. વસંત આવી નાના મોટા ભૂલકા ભણે, પંખી ઢોર સુનો સુનો ચરે. વસંત આવી ઠંડી તડકો સાથે રમે, વસંત પશુ પંખી માનવ સૌને ગમે. વસંત આવી કેસુડાની કરીએ બેસી મલકાટ લાવી, બમરા પતંગિયાઓમાં પમરાટ લાવી. વસંત આવી બાળકની ઈચ્છા, મારે ઊંચા આકાશે ભમવું છે, મારે તારા સંગાથે રમવું છે. સુરજ દાદાની મૂછો આમળવી છે, ચાંદા મામાને ટપલી મારવી છે. મારે ઊંચા આકાશે ઉડવું છે, મારે આનંદ સાગરમાં ડૂબવું છે. મારે ધૂમકેતુને બાંધવી છે, મારે ગ્રહોથી દોસ્તી બાંધવી છે. મારે પવન પાંખે ચડી ભમવું છે, મારે ઊંચા આકાશે ભમવું છે. મારે ઊંચે ચડી જગ જોવું છે, મારે દુઃખને પળમાં ખોવું છે. મારે ઊંચા આકાશે ભમવું છે, મારે તારા સંગાથે રમવું છે. દરિયાને કહી દો ઊંડાણ છે કેટલું, નદીને વહેવા દો પાણી દે સહેવા એટલું. ચાંદ ને સિતારા સુકા છે તમે ક્યાં, ખોડી કાઢીશું આપને ફંફોશે ત્યાં. ક્ષિતિજને કહી દો આપને સૂરજ મળતા રોકે ના, સમયને કહી દો સાચા હૈયાને જોતો ટોકે ના. પૂનમની ચાંદની લાગે છે કેવી પ્યારી, દુનિયાને કહી દો દિલની સાચી છે યારી. વરસાદ પણ રાહ જુએ છે વીજળીની, થાતા વીજળી મન મૂકીને વરસે છે નિજની. વિયોગે રડી રાત આંસુ ખરે છે, સવારે ગુલાબી પાંદડીઓ પર જડે છે. કફનને ખિસ્સા હોતા નથી, દફન પછી કોઈ દોસ્ત હોતો નથી. મૂર્ખને કોઈ મારતો હોતો નથી, ઉદારને કોઈ પારતો હોતો નથી. બંનેને રસ્તા હોય સ્વર્ગના અનેક, પણ સાથે આવે છે ભાગ્યે જ કોઈ નેક. કર્મ કર્યા પછી પસ્તાવો હોતો નથી કામનો, ડરો નહીં મૃત્યુથી બારે દંડ હોતો નથી નામનો. સાગરને કિનારા હોતા નથી, હૈયાના ઊંડાણને મિનારા હોતા નથી. સરિતાના ઘસમસતા નીર પર્વતને તોડે છે, જો સરિતાનું નેતરને ક્યાં નડે છે. ભગવાન તો કમાલ છે, હું કાંઈ પણ નથી, બેશક તું બેમિસાલ છે. હું કાંઈ પણ નથી, ઈચ્છા નહીં તું સહેજે તો જીવતો ના હોતું. તારી બધી કમાલ છે, હું કાંઈ પણ નથી. સંકટ ભલે આવે છતાં એનો થશે ભૂક્કો, તારી કૃપાની ઢાલ છે, હું કાંઈ પણ નથી. તારા વગરનો કોળિયો કુંદન તણો હરામ, તું હો તો સૌ હલાલ છે, હું કાંઈ પણ નથી. ખૂબ ખૂબ આભાર ચારેય આપતગણોનો કાવ્યરસ કાર્યક્રમમાં સુંદર કાવ્યપાઠ કરવા માટે. ચારેય આપતગણોની પરવાનગી સાથે મારી એક ગઝલ. તું પ્રથમ ભીતરનું અંધારું ઉલેચી બાળને, તું પ્રથમ ભીતરનું અંધારું ઉલેચી બાળને, કોક સળગાવે છે સૂરજ તું જઈને વાળને. તું પ્રથમ ભીતરનું અંધારું ઉલેચી બાળને, કોક સળગાવે છે સૂરજ તું જઈને વાળને. આંખ પણ થાકી ગઈ લાગે છે ઘટનામાં સતત, આંખ પણ થાકી